हाय फ्रेंड, मैं हूं महेंद्र। यूट्यूब चैनल पे आपका स्वागत है। ये वीडियो अगर आपको पसंद आए तो इस वीडियो को लाइक कीजिए, शेयर कीजिए और चैनल को सब्सक्राइब कीजिए। और हाँ, बेल आइकन बटन दबाना ना भूलें ताकि जल्द से जल्द मेरा वीडियो आप तक पहुंच सके। नमस्कार मित्रों, मैं तमारी समक्ष वाइब्रेंट गुजरात माटेनो वीडियो मूकेलो छे। तमने पसंद आवे तो एक बार जरूरथी लाइक करो, शेर करो અને ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલા બેલ જેવા એક આઇકોન બટન ઉપર ક્લિક કરો। સૌથી પહેલા વાઇબ્રન્ટ ગુજરાત માટે થોડુંક સમજીએ। વાઇબ્રન્ટ ગુજરાતની શરૂઆત 2003 થી કરવામાં આવેલી છે અને આ વાઇબ્રન્ટ ગુજરાત સમિટ દર 2 વર્ષે યોજવામાં આવે છે। હાલમાં આ 9મી સમિટ તારીખ 18/1/2019 થી 20/1/2019 સુધી ગાંધીનગરમાં યોજવામાં આવેલી હતી। અને હા મિત્રો, એક વાત જરૂરથી આપની સમક્ષ રજૂ કરીશ કે આ વાઇબ્રન્ટ ગુજરાત સમિટ 2019માં આપણી એક આધુનિક એસટી બસ જે તૈયાર કરવામાં આવેલી છે તેનું આધુનિક મોડેલ આપણા આ વાઇબ્રન્ટ સમિટમાં મૂકવામાં આવેલું છે। અને આ અત્યંત આધુનિક એસટી બસ તૈયાર કરવામાં આપણે અંદાજ પણ ના લગાવી શકીએ। એક એવા મહાન સ્ત્રી શક્તિનો હાથ રહેલો છે અને તેમની સલાહ અને સૂચનથી આ મોડેલ વાઇબ્રન્ટ સમિટમાં મૂકવામાં આવેલ છે। શ્રી જે નરોડા એસટી વર્કશોપમાં હાલમાં એમડીની ફરજ બજાવી રહ્યા છે શ્રી સોનલબેન મિશ્રા અને તેમની સાથે સતત જોડાયેલ રહેલા અમારા WM સાહેબ શ્રી કમલ હસન સાહેબ। આ અત્યંત આધુનિક એવી 1800 બસ ગુજરાતમાં ફરશે, દોડશે તેવું એક બીડું હાથમાં લીધું હતું અને હું મહેન્દ્ર ઠાકોર સદાય તેમનો આભારી રહીશ। જય હિન્દ, જય ભારત। અને હા મિત્રો, આ મોડેલ મેં કઈ રીતે બનાવ્યું એ પણ તમારી સમક્ષ રજૂ કરું છું।
उम्मीद करता हूँ ये वीडियो आपको पसंद आया होगा। ये वीडियो अगर आपको पसंद आया तो एक लाइक जरूर कीजिएगा और अपने दोस्तों को शेयर कीजिएगा। मिलते हैं अगले वीडियो में, तब तक के लिए जय हिंद, जय भारत।